એપીઆઈ કોલ કરો ત્યારે ઓબ્વિયસલી ઇન્ટરનેટ કનેક્ટ હોવું જ જોઈએ, બરાબર. ઇન્ટરનેટ કનેક્ટ નહીં હોય તો ઓબ્વિયસલી આ યુઆરએલ કોલ જ નહીં થાય, બરાબર. તો જો ધારો કે હમણાં તમે ઇન્ટરનેટ બંધ કરી દો ને અને પછી વ્યૂ એમ્પ્લોયનું પેજ ઓપન કરો, તો આ એકચ્યુઅલી શું થયું તે છું, તમે વ્યૂ પ્રોડક્ટનું પેજ ઓપન કરો, બરાબર. આ સીધી એરર આવી ગઈ. હા, આમાં આટલે એરર આવી ગઈ. નોર્મલી બીજી બધી એમાં શું થાય, એમેઝોનની તમે એપ જો તો ધારો કે ઇન્ટરનેટ કનેક્ટ નહીં થયો યા કોઈ પણ પ્રોબ્લેમ આવ્યો એપીઆઈ કોલ કરવામાં, તો તમને કોઈક એવા પેજ પર રીડાયરેક્ટ કે નો ઇન્ટરનેટ કનેક્શન એવા એના પર તમને રીડાયરેક્ટ કરી દે, બરાબર. તો આ જે એપીઆઈ હેન્ડલર છે ને એમાં આ એક વસ્તુ યુઝ કરી છે, ટ્રાય અને ઓન ફોર્મેટ એક્સેપ્શન, એને કહેવાય ટ્રાય કેચ. ટ્રાય કેચ નોર્મલી શાના માટે આવે, એ યુઝ થાય એક્સેપ્શન હેન્ડલિંગ માટે યા એરર હેન્ડલિંગ માટે. ઓકે, સો એક સિમ્પલ એક્ઝામ્પલ લે, ફોર એક્ઝામ્પલ ટ્રાય તમે આ રીતે લો છો કે ભાઈ ટોટલ ઇઝ ઇક્વલ્સ ટુ 5 ડિવાઇડ બાય 0, બરાબર. હવે ધારો કે ટ્રાય નથી લખ્યું અને તમે આવું લખ્યું ટોટલ ઇક્વલ ટુ 5 ડિવાઇડ બાય 0, કોઈ પણ નંબરને 0 થી ડિવાઇડ નહીં કરી શકો, એનો મતલબ કે આ સ્ટેટમેન્ટમાં એરર છે. તો શું થયું, આટલે જો આ સ્ટેટમેન્ટમાં એરર છે, તમે કોડિંગ લખ્યું છે ને આટલે આવ્યું એક્ઝિક્યુશન, તો આટલેથી તો એક્ઝિક્યુશન બંધ થઈ જશે, એરર આવી, કેમ કે કોઈ પણ નંબરને તમે 0 થી ડિવાઇડ નહીં કરી શકો, બરાબર. તો તમને એવું લાગે છે કે આ પર્ટિક્યુલર મારા કોડમાં કોઈ જગ્યાએ કદાચ યુઝરના ઇનપુટથી યા કોઈ કેલ્ક્યુલેશનથી કદાચ એરર આવી શકે, તો એને તમે હેન્ડલ કરી શકો અને એ હેન્ડલિંગને કહેવાય એક્સેપ્શન હેન્ડલિંગ યા એરર હેન્ડલિંગ. ઓકે, સો એને તમારે લખવાનું ટ્રાય કે આ ટ્રાય કરો કે 5 ડિવાઇડ બાય 0 થાય એવું છે, જો નહીં થાય તો એને કેચ થાય. એટલે જો આટલે જેટલા પણ સ્ટેટમેન્ટ લખેલા છે આમાં કોઈ પણ જગ્યાએ એરર આવી તો એ એક્સેપ્શન આવી, એરર આવી, તો એને હેન્ડલ કરવા માટે તમારું આ કેચ બ્લોક એક્ઝિક્યુટ થાય, આમાં એક્ઝિક્યુટ થઈ જાય આ ફોર્મેટ એક્સેપ્શન, આ ઓન કરીને. નોર્મલી બીજી બધી પ્રોગ્રામિંગ લેંગ્વેજમાં ટ્રાય કેચ આવે, આમાં આવે ટ્રાય ઓન. પછી કયું એક્સેપ્શન આવ્યું, હવે આટલે ધારો કે તમે નંબરનું કોડિંગ કર્યું, કોઈ બ્લેન્ક વેલ્યુનું કોડિંગ કર્યું, તો આટલે તમે મલ્ટિપલ કેચ પણ લખી શકો ને આટલે લખી શકો એક્સેપ્શન કે ફોર એક્ઝામ્પલ નંબર ફોર્મેટ એક્સેપ્શન, બહુ બધા એક્સેપ્શન આવે, નંબર ફોર્મેટ એક્સેપ્શન લૂપ જેવું થયું કે હવે આ સ્ટેટમેન્ટમાં આવી તો કઈ એરર આવી, નંબર ફોર્મેટની એરર આવી, તો એ આમાં જશે. કદાચ કોઈ બીજી એરર આવી જાય તો એ આમાં જશે. એટલે કેચ બ્લોક તમે મલ્ટિપલ યુઝ કરી શકો, કે કદાચ આ પ્રોબ્લેમ આવ્યો તો આમાં જવાનું, કદાચ આ પ્રોબ્લેમ આવ્યો તો આમાં જાઓ, આ પ્રોબ્લેમ આવ્યો તો આમાં, એટલે ટ્રાય કરવાનું છે, એને ટ્રાય કરીને એને કેચ કરવાનું છે, આને કહેવાય એક્સેપ્શન હેન્ડલિંગ. ઓકે, સો આ જગ્યા પર આમાં એકચ્યુઅલી શું કરેલું છે તે જે આપણે કોડ લેવાનો છે ને એ કોડ શામાં લીધો, એને ટ્રાયમાં લીધો કે આ એપીઆઈ આ કોડ રન કરાવવાનો છે, બટ આ રન કરાવો તો કઈ કઈ એરર્સ પોસિબલ છે. એક તો ફોર્મેટ એક્સેપ્શન આવી શકે કે તમારું આટલે જે એપીઆઈ નો રિસ્પોન્સ છે તે બરાબર નથી આવતો, ઇન્ટરનેટ કનેક્શનની એરર આવી શકે કે ઇન્ટરનેટમાં કંઈક પ્રોબ્લેમ છે, કનેક્શન પ્રોબ્લેમ, સર્વર પર કઈ એરર હોઈ શકે, યા તમારું કોઈ આ ત્રણ સિવાય કોઈ બીજો પ્રોબ્લેમ હોઈ શકે. સો એ કોમનમાં જશે. સો જો ફોર્મેટ એક્સેપ્શન એરર, સોકેટ એક્સેપ્શન, એચટીટીપી એક્સેપ્શન અને નોર્મલ એક્સેપ્શન, આ કોમન કહેવાય. સોકેટ એટલે ઇન્ટરનેટ તમારું કનેક્ટ છે કે નહીં, એને સોકેટ, આ બધા ક્લાસ ફિક્સ છે. ફોર્મેટ એક્સેપ્શન, સોકેટ એક્સેપ્શન, આ બધા ક્લાસીસના નામ છે. સો આમાં જઈ શકે, આમાં જઈ શકે, આમાં જઈ શકે. સો જ્યારે તમે વ્યૂનું કોડિંગ કરો ત્યારે ઓલવેઝ એને ટ્રાય કેચમાં લખવાનું. ઓકે, સો એ ઓલરેડી અમે આમાં લખેલું છે. પહેલું તો તમારે કોડિંગ જે છે એટલે ટ્રાયમાં લખવાનું કે આ ટ્રાય કરો, આ એપીઆઈ આ કોડ એક્ઝિક્યુટ કરવાની ટ્રાય કરો, બરાબર. હવે આ રીતે જ લખવાનું, તમારે કોઈ પણ કોડને એક્સેપ્શન ના એને હેન્ડલ કરાવવાનું. ઓકે, તો આ ટ્રાય કર્યું આપણે ના એરર હેન્ડલરનો ક્લાસ એક બનાવ્યો છે, બરાબર. તો આની અંદર ગયા અને કઈ પણ એરર આવી તો એ તમને આટલે મળી જશે ઓન, બરાબર.
સો આટલે આપણે પ્રિન્ટ કરાવીને જોઈ જોઈએ ex ડોટ કોડ શું આવ્યો છે. જો હવે આ API હેન્ડલરમાં એરર હેન્ડલરનું એક ક્લાસ બનાવો. 400 બેડ રિસ્પોન્સ ફોર્મ, 401 અનઓથોરાઇઝ્ડ યુઝર, બરાબર, 500 સર્વર એરર, રિસોર્સ નોટ ફાઉન્ડ ને અનનોન એરર, બરાબર. તો જ્યારે તમે આ કોડને એક્ઝિક્યુટ કર્યો તો આની જે એરર હેન્ડલ કરવાની છે એના માટે પાછો એક અલગ ક્લાસ બનાવવાનો છે, એરર હેન્ડલ. એમાં કોડ અને મેસેજ છે, બરાબર. હા, હવે આટલે ખાલી તમે જોઈ લો ex.code યા ex.message.toString. હવે જોઈએ, હવે આપણે આ કોડને રન, પહેલા ખબર હતી એરર આવતી હતી બ્લુ કલર, હવે જો શું આવશે. ઇન્ટરનેટ નથી ચાલુ આપણું, સો એરર નહીં આવે. સી, જે એરર આવતી હતી તે હેન્ડલ થઈ ગઈ, અને હેન્ડલ થઈને ક્યાં આવી ગઈ, આ એરર હેન્ડલર, બરાબર. આટલે તમને કોડ પણ મળી શકે, બરાબર. નલ આવ્યું નહીં, નલ નહીં આવવું જોઈએ આટલે. આટલે કોડ નથી પાસ કર્યો એટલે ચલો બેડ રિસ્પોન્સ ફોર્મેટમાં આપણે આટલે કોડ પાસ કરી દઈએ. આમાં થોડા ચેન્જીસ કરી દો. ઇન્ટરનેટ કનેક્શન ફેલિયર, એટલે આઈડા આટલે જ્યારે કોલ કરાવ્યા ને ત્યારે આઈડો અમે કોડ લખ્યો છે. ના, if else અને આ એક્સેપ્શન હેન્ડલ ની આખી અલગ વસ્તુ છે. એટલે કોડમાં કોઈ એરર હોય ને, એટલે કોડ નથી મળતો, મેસેજ આપણને મળી. તો હવે આટલે તમે એવું કરી શકો કે જો આ મેસેજ આવ્યો તો એને તમારે અલગ પેજ પર લઈ જવાનું. એટલે આટલેથી ધારો કે આ વ્યૂ પ્રોડક્ટ કરાવી બટ ઇન્ટરનેટ કનેક્શન ફેલર ની એરર આવી, તો આટલેથી તમે શું કરી શકો, એને નો ઇન્ટરનેટ કનેક્શન પર રીડાયરેક્ટ કરી શકો. સી એમેઝોને શું કર્યું છે. એને રીડાયરેક્ટ કરી એની પર એને રીડાયરેક્ટ કરી મૂકી, બરાબર. આ રીતે. સો એક્સેપ્શન હેન્ડલિંગ, હજુ આ એક્સેપ્શન હેન્ડલિંગમાં કોડમાં મને